चर्चा चाली रही छे। खास करीने कोंग्रेसना महिला नेताओ शीला दीक्षित, મમતા શર્મા, ગિરિજા વ્યાસ અને બસપાની અધ્યક્ષ માયાવતીએ મહિલાઓની સુરક્ષાને લઈને પણ પ્રતિક્રિયાઓ આપી છે। इसमें कुछ तो अवेयरनेस बढ़ी है, दूसरी बात यह है कि सरकार भी जागी है और सिविल सोसाइटी भी जागी है। तो पांच चीजें जो बहुत जरूरी होती है, कानून का कड़ा होना, कानून का एग्जीक्यूट पार्ट, एग्जीक्यूशन उसका कैसा हो रहा है, तीसरी बात की उसके अवेयरनेस के कार्यक्रम, चौथे हैं मीडिया की भूमिका और पांचवा सिविल सोसाइटी की भूमिका। एक बात है, जुडिशियरी को और भी ज्यादा तेजी लानी पड़ेगी अपने जो वो करते हैं, अपनी जो राय देते हैं, जो अपना ऑर्डर्स पास करते हैं, पुलिस को और सतर्क होना पड़ेगा, वो हो रहे हैं, और सोसाइटी को भी ज्यादा जुडिशियरी केसेस दर्ज होने लगे। इसलिए आपको लगता है कि डेटाज बढ़ गए, लेकिन अवेयरनेस आई है इसलिए केसेस दर्ज हो रहे हैं। पहले क्या था, लगता था सोसाइटी में कैसे मूव करूंगी, मेरा जॉब छूट जाएगा या मेरे फैमिली में कैसे जाऊंगी, तो सामने नहीं आती थी महिलाएं, लेकिन अब विमेन सामने आने लगी है, केस दर्ज कराने लगी है। मुझे तो नहीं लगता कि महिलाएं आज भी मुझे कोई ज्यादा सुरक्षित नजर आ रही हैं। सेंट्रल गवर्नमेंट को, राज्यों की सरकारों को इस ओर ध्यान देने की जरूरत है अभी। तो देश की अग्रणी महिलाओं कही रही है कि हजू पण जे कार्य थवा जोईए ते नथी थई रह्या, तेमां हजू पण वधारे शक्ति वर्तवानी जरूर छे, वधु पण कड़क कायदाओनी जरूर तेमने पण महसूस थई रही छे। जो देश की अग्रणी महिलाओं ने आ सवाल थई रह्या छे, तो जे ग्रामीण कक्षाए महिलाओं छे अथवा जे पर्वश महिलाओं छे तेने लईने केटला सवाल उभा थई रह्या छे, ते पण एक विचारणीय मुद्दो बनी रहे छे। आज मुद्दे चर्चा मेहमानों साथे रुझानजी आपनी पासे आवा मांगी, ज्यां सुधी वात छे आवा ज्यारे पण केस बने छे ने महिला हिम्मत पण करे छे ત્યારે સામાજિક રીતે પણ તેની પર દબાણ રહેતું હોય છે, પણ લાગી રહ્યું છે હાલની પરિસ્થિતિની અંદર એ સામાજિક દબાણ એ મહિલા પર હાવી થઈ જતું હોય છે અને તે ન્યાય માટે પાછીપાની કરી લે છે। જે મેડમે કહ્યું સાચું કહ્યું હતું કે સામાજિક દબાણ થાય છે, કારણ કે બધા એ લોકોના શું કહેવાય પ્રેશરાઇઝ કરે છે કે તારું ફ્યુચર શું, પણ હવે લેટ અસ લુક એટ ઇન અ ડિફરન્ટ વે, દેટ ઇઝ વેર ધ સોસાયટી ચેન્જ ઇઝ ઇમ્પોર્ટન્ટ। જે મેં અત્યારે ના કહું કે એટલીસ્ટ એક સારી ચીજ થઈ છે કે લોકો સ્ટાર્ટેડ વોઇસિંગ ધર ઓપિનિયન, ને એક ટાઈપ ટુ ફેમિલી એમની દીકરીઓ જોડે ઉભી રહી છે। હવે જે ફેમિલી જે દબાણ થાય છે વિક્ટિમ પર, જેને હું મારા લેંગ્વેજમાં સર્વાઈવર કહું છું, એના માટે હવે વી શુડ સી ટુ ઇટ કે એ એક પ્રથા જે સોસાયટી ચેન્જ, એમાં કોઈ કાનૂન નથી આવતો ચેન્જ કરવા માટે, સોસાયટી રિક્વાયર્સ ટુ ચેન્જ ધીસ કે દીકરી પર એ દબાણ ના રહે કે તું કર, ઉલટું દીકરી પર એવું દબાણ રહેવું જોઈએ કે તું લડ, અમે તારી જોડે છેલ્લી પોઈન્ટ છે, કારણ કે જેટલી આપણે લડત આપશું એટલો સામેવાળો ડિમોટિવેટ થશે ને હતાશ થશે, કારણ કે એને તો ગુનો કર્યો જ છે, એને 7 વર્ષથી થવી જ જોઈએ, 7 થી 14 વર્ષ તો 14 વર્ષથી થતા જોઈએ, એનાથી શું થશે કે એ દીકરીને ભી ન્યાય મળશે ને એ જે બીજા લોકો જોઈએ છે એને ભી ન્યાય મળશે। બીજી મારી ઇમ્પોર્ટન્ટ ચીજ કેવી છે કે જે બેને સાચી કહી કે જ્યારે પેલી એને રેપ થાય છે, આપણે એવું નથી કહેતા કે આપણે એને કોમ્પેન્સેટ કરશું એટલે એને લાઈફમાં બધું મળી જશે, પણ કોમ્પેન્સેટ ઇઝ જસ્ટ અ વે, જ્યાં એનો જે બિચારીને મેન્ટલ ટોર્ચર તો થઈ રહ્યો છે, પણ જેને કમર્શિયલ પ્રોબ્લેમ થઈ રહ્યા છે એટલીસ્ટ એના પૈસાથી એનું કમર્શિયલી આગળ આવી શકે છે, એટલા માટે એ જે બધી સ્કીમો છે વધારે ઉજાગર થઈને કહેવાની જરૂર છે। ત્રીજું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે મારે ખાસ કહેવું છે કે મારે રિક્વેસ્ટ છે આટલી બધી એનજીઓને કે જે આટલું સારું સારું કામ કરે છે યા જે આના પ્રોટેસ્ટ માટે આટલી કેન્ડલ લાઇટ કરી છે અને જે લોકો ન્યાય માંગવા માટે ઉભા છે, એ એનજીઓને કેવું છે આજે મારે કે તમે સામે આવીને જે દીકરીઓને જે બી અન્યાય થયો છે, ભલે કેસીસ કોર્ટમાં ચાલે છે, પણ તમે એ લોકોને રિહેબિલિટેશન માટે મહેનત કરો, કારણ કે આઈ એમ શ્યોર અગર એ આખા રિહેબિલિટેશન એન્વાયરમેન્ટમાં રહેશે તે છોકરીને પોતાના સેલ્ફમાં એ આવશે, હિંમત આવશે અને એ આગળ આવી શકશે ને એક સરસ પોઝિટિવ વર્લ્ડમાં જઈ શકશે, એટલે મારે આજે એ બી ખાસ એનજીઓને રિક્વેસ્ટ કરવી છે। મીનાજી, આવા જ્યારે પણ કેસ બનતા હોય છે ત્યારે ઘણી બધી વસ્તુઓ એક સાથે રહેતી હોય છે, સમાજનું દબાણ, પોતે પણ મેન્ટલી ઘણી સ્ટ્રોંગ રહેવાનો પ્રયત્ન કરતી હોય છે, પણ જીવાતા જીવનમાં અને ખાસ કરીને જ્યારે પુરુષ પ્રધાન સમાજ જ્યારે છે અને એ સમાજ સામે જ્યારે તેણે પાથ ભીડવાની હોય છે, આપને શું લાગે છે જે કેસીસ આવી રહ્યા છે તેના અનુભવો આપને શું કહી રહ્યા છે? સી, જેમ અત્યારે પણ આપણે જે મહિલાઓ, અગ્રણી મહિલાઓ જે કહેવાય એમની જે વાતો સાંભળી, એમની પણ આપણે એક જ સુર હતો કે અવેરનેસ વધી રહી છે, કેસો જે છે એની જે છે એ રિપોર્ટિંગ વધી રહ્યું છે। બીજી એક વાત એ પણ થઈ કે ભાઈ કાનૂન જે છે સખ્ત થવું જોઈએ, બધી જ વાત સાચી, આપણે એમેન્ડમેન્ટ પણ કર્યા, એના અમલતંત્રની પણ વાત કરીએ છીએ, પણ ખરેખર શું થાય છે કોર્ટરૂમમાં શું થાય છે, દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ। સી, અહીંયા એક વખત એફઆઈઆર નોંધાઈ જાય એટલે પોલીસ એનું જે ઇન્વેસ્ટિગેશન કરે એટલે પોલીસનું કામ પૂરું થાય છે, ત્યારબાદ ન્યાયતંત્રનું કામ શરૂ થાય છે। આ જે ન્યાયતંત્ર જે છે એમાં એક એક વસ્તુ એવી પણ છે કે જ્યારે આવા પ્રકારના દુષ્કૃત્યના કેસો હોય ત્યારે બને ત્યાં સુધી મહિલા જે જજ હોય એમની કોર્ટોમાં આવા કેસ ચાલવા જોઈએ, તો પહેલી વાત તો એ કે આવી મહિલા જજોની સંખ્યા કેટલી,
અને જ્યારે આવા પ્રકારના કેસો જ્યારે કોઈ પુરુષ જજ હોય એની સામે ચાલતા હોય ત્યારે સ્વાભાવિક રીતે જ આ જે રેપ વિક્ટીમ જે હોય એ છોકરીઓને ખૂબ જ શરમ પણ આવતી હોય છે, કેમ કે એમની પર એક જે ફિઝિકલ એમની પર જે પ્રકારના અત્યાચારો થયા છે એ અગેન જ્યારે એ ફરીને ફરી યાદ કરવાનું, અને આ તો નિર્ભયાને એક વર્ષમાં ન્યાય મળ્યો છે, એ તો કઈ કેટલીય નિર્ભયા છે કે છેલ્લા ચાર ચાર પાંચ પાંચ વર્ષથી આ જ પ્રકારના કેસોને લઈ અને એનો એની જે જુબાની ના આવે ત્યારે ચાર વર્ષ વીતી ગયા એટલે એને ફરી પાછું યાદ કરવાનું કે મારી સાથે શું થયું હતું, એટલે થોડુંક જે આપણો ગા પર છે પોપડો વળ્યો ના હોય અને ફરી પાછો ઉખાડવાનો અને એને ફરી પાછો કોતરવાનો અને એ જ પાછા ડિફેન્સના લોયરોને એટલા જવાબો આપવાના, એટલે આખી જે સિસ્ટમ જે છે, જેમ આ એક કેસમાં જો આ થઈ શકતું હોય રાજસ્થાનમાં પણ એક વિદેશી મહિલા સાથે આવા પ્રકારનું જ્યારે દુષ્કૃત્ય થયું હતું ત્યારે માત્ર 63 ડેઝમાં એનો ચુકાદો આવ્યો હતો. જો આ બધા પ્રકારના આપણે એક્ઝામ્પલ સેટ કરી શકતા હોય તો બાકીની દીકરીઓએ શું ગુનો કર્યો? શું એમના માટે આવા પ્રકારની કોઈ વ્યવસ્થાની જરૂર નથી લાગતી આ તંત્રને? આ બધા માટે કેમ જ્યારે કોઈ દેશમાં જોવા ઉપડે અથવા તો આવી કોઈ વિદેશી મહિલા ઉપર આવા પ્રકારનો અત્યાચાર થાય ત્યારે જ એના આપણે ઝડપથી ન્યાય ઇન્ટરનેશનલ એના માટે આપણે એને ઝડપથી ન્યાય આપવાનો છે? આપણા દેશની દીકરીઓની શું કોઈ કિંમત નથી? એ કોઈ સ્ત્રી હોય એને એની સેન્સિટિવિટી નથી આપણામાં? એટલે તંત્રની જે આખી વાત કરી રહ્યા છે એના માટે જે કરવું હોય પોલિટિકલ વિલ હોય તો બધું જ થઈ શકે. બિલકુલ, તેજીથી જે અમલવારી કરવી જોઈએ તે એક ચોક્કસપણે વાત સામે આવી રહી છે. રુઝાનજી, આંકડાઓને લઈને જ થોડી વાત કરી લઈએ. 2012ની જો વાત કરીએ 706 જેટલા બળાત્કારના કેસ નોંધાયા, 2013ની અંદર આંકડાઓ વધ્યા છે 1130 જેટલા કેસ નોંધાયા છે. આ આંકડાઓના સંદર્ભમાં જો વાત કરીએ આપને શું લાગે છે, જાગૃતતા વધી છે માટે કે પછી ગુનો વધ્યા છે માટે? આ આંકડા જાગૃતતા વધી છે એમાં કોઈ ડાઉટ જ નથી, કારણ કે જે રીતે બીજા સ્ટેપ્સ બી લીધા, બધા રાજ્યોએ સ્ટેપ્સ લીધા છે, બધી હેલ્પલાઈનો ચાલુ થઈ ગઈ છે, પોલીસનું જે નવું એમેન્ડેડ લો આવ્યું છે કેવું છે કે તમારે એફઆઈઆર કહે તો એફઆઈઆર દાખલ કરી દેવાની, વધારે પ્રશ્ન નહીં પૂછવાના, અગર તમે એફઆઈઆર જે ઓફિસર એફઆઈઆર દાખલ ના કરે તો એની પર બી ગુનો લાગી શકે છે. એટલે યુ નો એની સતર્કતા છે. મેં એક બાજુ અત્યારે જોયું છે કે યાર આઈ એમ નોટ 100% બટ એટ 60% ધેર ઇઝ અ સેન્સિટિવિટી ઇન ફિમેલ કેસીસ, એટલે અત્યારે પોલીસ એ ફિમેલ કેસીસ બે સેન્સિટાઇઝ, એ લોકોનું ટ્રેનિંગ થયું છે, રિફોર્મેશન થયું છે અને એ લોકો ફિમેલ કેસીસ સેન્સિટાઇઝ રીતે રહી રહ્યા છે. બીજું ઇમ્પોર્ટન્ટ એસ પહેલા બી ડિસ્કસ થયું છે કે બહેનો વાત હિંમત આવી છે, અને હિંમત કેમ આવી છે? થેન્ક્સ ટુ ધ સોસાયટી અને થેન્ક્સ ટુ મીડિયા, લોકોની હિંમત આવી છે, ફેમિલી બહેનોને સપોર્ટ કરે છે એટલે આ કેસીસ વધ્યા છે. પણ આઈ વુડ રાધર સે કે પહેલા આનાથી વધારે ડબલ ટ્રિપલ ચોપલ કેસીસ હશે, પણ અત્યારે અગર 1100 છે તો આઈ વુડ રાધર સે કે હું તો એવી ઈચ્છા છું કે હજી વધારે કેસીસ નીકળે બહાર. અને જે બહેને એક વાત સાચી કરી કે જે આપણે જ્યુડિશિયરીમાં જે ફટાફટ જવું જોઈએ નથી થતું, એટલે આઈ વુડ ઓલસો રિક્વેસ્ટ ધ લોયર્સ કે ધે કેન શુડ પુટ અ વર્ડ અક્રોસ કે લેટ અસ પુટ ધીસ ઇન ફાસ્ટ ટ્રેક, પછી આઈ ડોન્ટ નો જજ ના પાડે આખો અલગ સીન છે. ત્રીજી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે મારે કેવી હતી કે જેનાથી સતર્કતા લોકોને થઈ છે કે એના આખા આખા અવેરનેસના લીધે જે ભયો, આઈ મીન આઈ વુડ રાધર લાઈક ટુ ઓલવેઝ સે કે આ જેન્ડર ફાઈટ નથી, આ સ્ત્રી ને પુરુષની ફાઈટ નથી, આ એક સારા અને ખરાબની ફાઈટ છે, ઇટ્સ અ ફાઈટ બિટવીન ગુડ એન્ડ એવિલ ઓર બેડ. એટલે આના લીધે મેં જોયું છે કે ઘણા ભાઈઓ, આઈ મીન જે રસ્તા પર બી ઘણા અલગ છે કે અગર આપણે બસમાં બી કઈ પ્રોબ્લેમ થાય, રસ્તા પર બી કામ થાય, તો લોકો પોઝિટિવલી બહાર આવીને હેલ્પ કરી રહ્યા છે. એટલે આઈ વુડ રાધર લાઈક ટુ સે કે આ પોઝિટિવ હેલ્પ ના લીધે થિંગ્સ આર મૂવિંગ ઇન અ પોઝિટિવ ડાયરેક્શન. બિલકુલ, એક હકારાત્મક પાસાને ચોક્કસપણે આપણે મૂલવી રહ્યા છીએ. પણ આગળ એ પણ ચર્ચા કરવી છે કે આખરે જો આ કેસીસ બહાર આવ્યા છે એનો મતલબ કે હવે આ કેસને સોલ્વ કરવાની પણ જવાબદારી સમાજ ઉપર અને તંત્ર પર રહે છે, તો તેની જે તમામ અમલવારી છે તે કેટલી ગતિથી હોવી જોઈએ, કેટલી ઝડપથી હોવી જોઈએ, તેના માટેના શું પ્રયત્નો હોઈ શકે એ મુદ્દે પણ ચર્ચા બ્રેક બાદ.